ઉત્તરાયણ ઉપર આપણે જાત જાતની ચીક્કીઓ બનાવીએ. સિંગ, તલ, દાળિયા, કોપરા કે પછી ડ્રાયફ્રૂટ, કોઈ પણ ચીક્કી બનાવો, પણ ચીક્કી બનાવવા માટે ગોળની પસંદગી અને ગોળનો પરફેક્ટ પાયો બને ને તો જ કોઈ પણ ચીક્કીના તુરંત જ ટુકડા થઈ જાય અને દાંતમાં જરા પણ ના ચીપકે તેવી ફરસી બને. તો કિચન સિરીઝમાં આજે આપણે દાળિયા, તલ, શીંગ અને કોપરાની મિક્સ ચીક્કી બનાવશું, અને તે પણ ચીક્કી બનાવવામાં ધ્યાન રાખવા જેવી બધી બાબતોની ટિપ્સ સાથે, જેથી પહેલી વખત પણ કોઈ પણ ચીક્કી બનાવતા હશો ને તો પણ પરફેક્ટ ચીક્કી બનશે. મિક્સ ચીક્કી બનાવવા માટેનું પરફેક્ટ માપ પછી બતાવું. એ પહેલાં ઘરમાં રહેલા કોઈ પણ બાઉલ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું. ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં અડધો બાઉલ દાળિયાની દાળ ઉમેરશું. પેન ગરમ છે એટલે અડધી મિનિટ જ ગેસની લો ફ્લેમ પર દાળિયાની દાળને સતત મિક્સ કરતા જઈ અને શેકવાની છે. દાળિયાને શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે તુરંત જ દાળિયાની પેનને ગેસ પરથી લઈ અને દાળિયાને એક ડીશમાં કાઢી લઈશું. અહીં જુઓ, દાળિયા શેકાવાની સુગંધ તો આવે છે, પણ તેનો કલર બિલકુલ ચેન્જ નથી થયો. અને અહીં કોઈ પણ સામગ્રી શેકીએ ને ત્યારે તેનો કલર ચેન્જ ના થાય ને એ ખાસ ધ્યાન રાખવાનું છે. એ જ રીતે હવે માપના બાઉલમાં 5 કપ સફેદ તલ એટલે કે 3 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ગેસની લો ફ્લેમ પર એ જ પેનમાં ઉમેરી દઈશું. તેને પણ માત્ર 30 સેકન્ડ માટે મિક્સ કરતા જઈ અને શેકવાના છે. તુરંત જ શેકાયેલા તલને હવે એક ડીશમાં કાઢી લઈશું. હવે ગરમ થતી એ જ પેનમાં માપનો પા બાઉલ એટલે કે 3 ટેબલસ્પૂન જેટલા કાળા તલ પેનમાં ઉમેરશું. કાળા તલને પણ માત્ર 30 સેકન્ડ જેટલા શેકવાના છે. આ કાળા તલ શેકાવાની સુગંધ આવવા લાગે ને એટલે તેને પણ શેકેલા સફેદ તલ સાથે ડીશમાં કાઢી લેવાના છે. ફરીથી એ જ પેનમાં અડધો બાઉલ સૂકા કોપરાની સ્લાઇસ ઉમેરી દઈશું. આ કોપરાની સ્લાઇસને પણ ગેસની લો ફ્લેમ પર 1 મિનિટ સતત મિક્સ કરતા જઈ અને શેકવાના છે. કોપરાની સ્લાઇસ શેકવાની સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે તુરંત જ તેને પણ ડીશમાં દાળિયા સાથે કાઢી લેવાના છે અને ઠંડા થવા રાખી દઈશું. અહીં જુઓ, કોપરાની સ્લાઇસનો કલર બિલકુલ ચેન્જ નથી થયો, તે રીતે શેક્યા છે. બધું શેકાઈ જાય ને એટલે હવે પરફેક્ટ ચીક્કી બનાવવા માટેનું માપ સેટ કરીએ. જેના માટે જે માપનું બાઉલ સેટ કર્યું છે ને તે 2 બાઉલ ચીક્કી માટેનો ગોળ લેવાનો છે. અત્યારે માર્કેટમાં સરળતાથી ચીક્કીનો આવો વ્હાઈટ ગોળ મળી જાય છે. આ ગોળ લેવાથી ગોળનો પાયો તો સરસ બને જ છે અને રેડીમેડ ચીક્કી જેવી જ આ ચીક્કીમાં એક શાઇનિંગ પણ આવે છે અને ચીક્કી ફરસી પણ બને છે. 2 બાઉલ ગોળ સામે અડધો બાઉલ શેકેલા સિંગદાણા ફોતરા ઉખાડીને લીધા છે. ચીક્કી બનાવ્યા પહેલાં ગોળ ભાંગવાની સહેલી રીત અને કિચન ખરાબ થયા વગર શિંગદાણાના ફોતરા ઉખાડવાની 2 સહેલી રીતનો વિડીયો મેં હમણાં જ અમારી ચેનલ પર મૂક્યો છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો એ જરૂરથી જોઈ લેજો. અડધો બાઉલ શિંગદાણા સાથે શેકેલા દાળિયાની દાળ ઉમેરશું, જે અડધો કપ છે, એટલે કે શિંગદાણા અને દાળિયાની દાળ બંને મળી 1 બાઉલ થયું છે. હવે 1 બાઉલમાં શેકેલા કોપરાની ચિપ્સ ઉમેરી દઈશું, જે અડધો બાઉલ થશે. હવે તેમાં શેકેલા સફેદ અને કાળા બંને તલ ઉમેરી દેવાના છે. હવે ચીક્કી માટેનું પરફેક્ટ માપ લઈએ ને તો 2 બાઉલ ચીક્કીના ગોળ સામે ટોટલ 2 બાઉલ મિક્સ સામગ્રી એટલે કે શીંગ, દાળિયા, કોપરું, સફેદ કાળા તલ મિક્સ કરી અને લેવાના છે. હવે બનાવવાની શરૂઆત કરીએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરશું. ગરમ થતાં ઘીમાં 2 બાઉલ ચીક્કીનો ગોળ ઉમેરી દઈએ. હવે ગોળને ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા જઈ અને ઓગાળવાનો છે. માર્કેટમાં સ્પેશિયલ ચીક્કી માટેનો ગોળ છે ને તે મળે છે. આ કોલ્હાપુરી ગોળ થોડો એવો સોફ્ટ હોય છે અને ઇઝીલી તેના નાના ટુકડા પણ થઈ જાય છે. લગભગ 1 થી 1.5 મિનિટ સતત મિક્સ કરતા હવે જુઓ, ગોળ છે ને તે બધો ઓગળી એકરસ થઈ ગયો છે. ગોળ તો ઓગળી અને લિક્વિડ થઈ ગયો, પણ પરફેક્ટ ચીક્કી બનાવવા માટે આપણે ગોળનો પરફેક્ટ પાયો લેવો ખૂબ જરૂરી છે. તો તેના માટે ગોળને આ રીતે સતત મિક્સ કરતા જઈ અને ગેસની લો ફ્લેમ પર થવા દઈશું. અહીં જુઓ, મિક્સ કરતાં ગોળનો કલર ગોલ્ડનમાંથી ધીમે ધીમે ચેન્જ થઈ અને ડાર્ક થવા લાગ્યો છે અને ગોળની પાય બનવાની સુગંધ આવવાની શરૂઆત થઈ છે. તો આ સમયે ગોળના મિશ્રણમાંથી 3 થી 4 ડ્રોપ જેટલું મિશ્રણ છે ને તે પાણી ભરેલા બાઉલમાં લઈ લઈશું. ગોળની પાઈના આ ડ્રોપ છે ને તે પાણીમાં થોડા એવા ફેલાઈ ગયા છે. આ ડ્રોપને પાણીમાંથી બહાર કાઢતા ઠંડી થયેલી ગોળનું મિશ્રણ છે ને તે હજી સ્ટીકી છે અને ટુકડા કરતાં તે ટુકડા પણ નથી થતા, એટલે કે ચીક્કી માટે જેવો ગોળનો પાયો જોઈએ ને તે હજી તૈયાર નથી થયો. એટલે વધુ 1 થી 1.5 મિનિટ પાયાને સતત ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા રહેવાનો છે. અહીં ગોળ ઉમેર્યા પછી મિક્સ કરતાં ટોટલ 7 મિનિટ જેવો સમય થયો છે. હવે ગોળનો પાયો બનવાની એકદમ સ્ટ્રોંગ સુગંધ સાથે પાયાનો કલર પણ ડાર્ક ગોલ્ડન થયો છે.
આ સમયે ફરીથી બનેલા ગોળના પાયાના ડ્રોપને બાઉલમાં ભરેલા પાણીમાં ઉમેરશું. તુરંત જ પાણીમાં રહેલ ડ્રોપ છે ને તે હાથમાં લઈ ચેક કરતા જુઓ. બનેલો પાયો એકદમ કડક થઈ ગયો છે અને હાથથી જરા એવું પ્રેસ કરતાં તેના નાના ટુકડા થઈ જાય છે. બસ તુરંત જ પાઈના ટુકડા થઈ જાય ને તેનો મતલબ એ છે કે ચીક્કી બનાવવા માટે પરફેક્ટ પાયો બની અને તૈયાર છે ને એકદમ સરળ રીતે ચીક્કી બનાવવા માટે ગોળનો પાયો બનાવવાની. બસ આવો ગોળનો પાયો બની જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પાયમાં 1/8 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈશું અને તુરંત જ પાયોમાં મિક્સ કરશું. બેકિંગ સોડા ઉમેરવાથી બનેલી ગોળની પાઈનો કલર થોડો એવો લાઇટ થશે અને સાથે સાથે ચીક્કી બન્યા પછી ક્રિસ્પી સાથે ફરસી પણ બનશે અને દાંતમાં તો બિલકુલ નહીં ચીપકે. બેકિંગ સોડા મિક્સ થઈ જાય ને એટલે તુરંત જ બનેલી ગોળની પાઈમાં શેકેલા શીંગ, દાળિયાની દાળ, સફેદ અને કાળા તલ અને કોપરાનું મિશ્રણ છે ને તે ઉમેરી દેવાનું છે. તુરંત જ બધું હલાવી અને ગોળની પાઈમાં મિક્સ કરશું. હવે ગોળનું પ્રમાણ માત્ર સહેજ જેવું મને વધારે લાગે છે એટલે માત્ર પા બાઉલ જેટલો જ શેકેલા શીંગ અને દાળિયાની દાળ ઉમેરશું. ફરીથી બધું મિક્સ કરશું. મિક્સ કરતાં હવે જુઓ મિક્સ ચીક્કીસ માટેનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. હવેનું કામ આપણે સમય બગાડ્યા વગર એકદમ સ્પીડમાં કરશું. તો તેના માટે ચોખ્ખા કિચન પ્લેટફોર્મ ઉપર અડધી ટીસ્પૂન જેટલું ઘી લઈ અને આ રીતે સરફેસ ઉપર લગાવી દેવાનું છે. ઘી વ્યવસ્થિત લગાવાઈ જાય ને એટલે તુરંત જ બનાવેલા મિક્સ ચીક્કીના મિશ્રણને આ રીતે સ્ટેન્ડમાં ફેલાવી દેવાનું છે. હવે ઉમેરેલા ગરમ મિશ્રણને પહેલાં આ રીતે હાથ અને ફાવે તો તવેથા વડે સેટ કરવાનું છે. થોડું એવું મિશ્રણ બધી બાજુથી સેટ થઈ જાય ને એટલે વાટકી વડે મિશ્રણને આ રીતે ઉપરથી પ્રેસ કરતા જઈ અને ફેલાવશું. ઉપરની સરફેસ એકદમ ફ્લેટ થઈ જાય તેવું મિશ્રણ ફેલાવાઈ જાય ને એટલે વેલણ વડે આ રીતે મિશ્રણને વણવાનું શરૂ કરી દઈશું. ઘણાને ચીક્કી બનાવ્યા પછી કન્ફ્યુઝન એવું હોય છે કે ચીક્કી શેના ઉપર ફેલાવી જેથી તે ક્યાંય પણ ચીપકે નહીં અને પરફેક્ટ ટુકડા પણ પડે, પરફેક્ટ પતલી ચીક્કી બને. જેના માટે જાડા પોલિથીન પર અથવા તો બટર પેપર પર આ મિશ્રણ ફેલાવવાનું સજેશન આવે છે. પણ હું તો એટલું જ કહીશ કે પ્લાસ્ટિક પેપર કે બટર પેપર કાંઈ પણ લેવાની જરૂર નથી. ફક્ત ચોખ્ખું કરેલું કિચન સ્ટેન્ડ ઉપર અથવા તો સ્ટીલની ડીશમાં ઘી લગાવી અને મિશ્રણ ફેલાવી દેશો ને અને પરફેક્ટ પાયો બન્યો હશે ને તો ચીક્કી એકદમ સરસ ઉખડી જશે અને એકદમ સરસ પીસ પણ બનશે. અહીં જુઓ બધી સાઈડ વણતા નોર્મલ દાળિયા અને શીંગની ચીક્કી જેટલી પતલી હોય ને તેવું મિશ્રણ પતલું થઈ ગયું છે. તો આ ફેલાવાયેલા મિશ્રણ ઉપર થોડું એવું સૂકા કોપરાનું મોટું ખમણ છે ને તે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. કોપરાનું ખમણ સ્પ્રેડ થઈ જાય ને એટલે તેની સાથે દેશી લાલ ગુલાબની ડ્રાય પાંખડી પણ સ્પ્રેડ કરી દેવાની છે. ફરીથી વેલણ વડે થોડું એવું વણી લઈશું જેથી ગુલાબની પાંખડી અને કોપરાનું ખમણ છે ને તે વણેલી ચીક્કીમાં સેટ થઈ જાય. જુઓ ગુલાબની પાંખડીના કારણે ચીક્કી એકદમ સરસ ડેકોરેટિવ સરસ લાગે છે. અહીં જો ગુલાબની પાંખડી ના ઉમેરવી હોય ને તો તેના બદલે પિસ્તાની સ્લાઇસ વડે પણ આ ચીક્કીને ગાર્નિશ કરી શકાય છે. બસ વ્યવસ્થિત ચીક્કી વણાઈ જાય ને એટલે આ મિશ્રણ થોડું ગરમ છે ને ત્યાં જ તેના પર કટ લગાવી લેવાના છે. અહીં આપણને ફાવે ને તે રીતે ચપ્પુ કે કટર વડે આ રીતે કટ પાડી લઈશું. આ કામ પણ ખૂબ જ જલ્દી કરવાનું છે કારણ કે મિશ્રણ તુરંત જ ઠંડુ થઈ જાય છે અને કિચન પ્લેટફોર્મ પરથી ચીક્કી અલગ પણ થવા લાગે છે. અહીં તમે જોઈ શકો છો કે હજી હું કટ કરું છું ને ત્યાં બીજી સાઈડથી ચીક્કી પણ અલગ થવા લાગી છે. બધા કટ લગાવાઈ જાય ને એટલે 1 થી 2 અલગ થયેલા ટુકડા પણ અહીં આપણે જોશું. હજી ચીક્કી અંદરથી સહેજ ગરમ છે એટલે ટુકડા છે ને તે અલગ થવામાં સહેજ સમય લાગે છે અને સહેજ એવું ચીપકે છે માટે ચીક્કીને ઠંડી થવા દઈશું. 15 થી 20 મિનિટ પછી આપણે ચીક્કીના ટુકડા અલગ કરશું. જુઓ એક પછી એક એકદમ પરફેક્ટ મિક્સ ચીક્કીના પીસ અલગ થવા લાગ્યા છે. અહીં આપેલી બધી નાની નાની માહિતીનું ધ્યાન રાખવાથી કોઈ પણ ટ્રીક વગર એકદમ પરફેક્ટ મિક્સ ચીક્કી તો શું ફક્ત સીંગ કે તલ કે દાળિયા કે પછી મમરા બધાની ચીક્કી આવી જ પરફેક્ટ બનશે. ચીક્કીના પીસના ટુકડા કરતાં પણ અહીં જુઓ તુરંત જ એકદમ સરસ ટુકડા પણ હાથ વડે થઈ જાય છે અને ખાશો ને તો દાંતમાં તો બિલકુલ ચીપકશે જ નહીં તેવી પરફેક્ટ મિક્સ ચીક્કી બની અને તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ આજે આપણે બધી જાણકારી સાથે ગોળની મિક્સ ચીક્કી બનાવી. તો આ મકર સંક્રાંતમાં આવી મિક્સ ચીક્કી ઘરમાં ખૂબ જ સરળતાથી જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ભાવશે અને રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર પણ કરજો અને સાથે કોમેન્ટ પણ કરજો. સાથે જ અમારી રેસીપીની લિંક તમારા મોબાઈલ પર મેળવવા માંગતા હો ને તો અમારી ટેલિગ્રામ ચેનલ કિચન સિરીઝને જરૂરથી જોઈન કરી લેજો. તેની સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.